યુઝ્યુઅલી વેન આઈ સે કે કેમ આટલા સ્ટ્રેસફુલ કે લાઈફ ઇઝ વેરી હાર્ડ, હેક્ટિક સ્કેડ્યુલ ઓર ટફ સિચ્યુએશન્સ, ત્યારે અમે સ્ટ્રેસમાં આવી જઈએ છીએ. અમને તમને કે ઘર ખાલી કરવાનું છે 15 દિવસમાં, તો ટફ સિચ્યુએશન, યુ લેબલ ઇટ એઝ ટફ સિચ્યુએશન એન્ડ ધેન યુ વિલ બી ઇન સ્ટ્રેસ કે હવે શું કરીએ, ક્યાં કરીએ, રાઈટ. પહેલાં મને એક કહો કે વાય ડઝ અ પર્સન વર્ક હાર્ડ? ચાલ, અચ્છા, નો બડી ઇઝ વર્કિંગ હાર્ડ ઓનલી. Okay, so sukh for pleasure, for happiness, number one. Success, સફળતા, સક્સેસ માટે કે મારે સક્સેસફુલ થવું છે એ. સમટાઈમ્સ ઇટ ઇઝ નોટ ઇવન સક્સેસ એન્ડ નોટ ઇવન સુખ, ઇટ ઇઝ ફોર શાંતિ. હમણાં કમાઈ લઈએ તો પછી શાંતિ ધર્મપુરમાં રહીએ ને આપણે સત્સંગ મુક્તિ સેવા કરીએ. તમને તો બહુ લાગુ નથી પડતું, પણ તમારા પેરેન્ટ્સને લાગુ પડે છે. ઓર સમટાઈમ્સ ઇટ ઇઝ જસ્ટ ફોર સેટિસ્ફેક્શન. મારામાં આ શક્તિ છે, મારે એ શક્તિનો ઉપયોગ કરવો, એન્ડ ઇટ જસ્ટ ગિવ્સ મી સેટિસ્ફેક્શન, સંતોષ. સો પોએટિક ઓલ એસએસ જ આવ્યા: સુખ, શાંતિ, સફળતા, સંતોષ, રાઈટ? યુ વર્ક. નવ જ્ઞાની સેઝ કે there are 3 types of work. Hard work પહેલાં. People do lot of hard work. And when I say hard work, I mean physical running here to there. રાઈટ? આમ સવારના 7 વાગે ઘરેથી નીકળ્યા, તમે રાતના 10-11 વાગે પાછા આવ્યા. યુ આર રનિંગ ફ્રોમ વન પ્લેસ ટુ અનધર. સો હાર્ડ વર્ક. સો પીપલ ડુ હાર્ડ વર્ક ફોર એનીથિંગ લાઈક સક્સેસ, સુખ, શાંતિ, સફળતા, વોટ એવર. યાની કે એના કરતાં લર્ન ટુ ડુ સ્માર્ટ વર્ક. સ્માર્ટ વર્કમાં મેન્ટલ વધારે હોય. વેન અ પર્સન ડઝ નોટ ડુ સ્માર્ટ વર્ક, હી હેઝ ટુ ડુ લોટ ઓફ હાર્ડ વર્ક. પેલો મજૂર આખો દિવસ કામ કરીને કેટલા કમાય? કેટલા કમાય? 100-200 કયા જમાનામાં તો 100 રૂપિયા બેગ જ નથી લેતા હવે. પાર્લામાં લે, આઈ ડોન્ટ નો અબાઉટ 500-700 રૂપિયા, 800 રૂપિયા તો આપ બિચારાને. અને પેલો મેનેજર એ ખાલી એની એસી કેબિનમાં આવે, 2-4 ફોન જોડે અને 5 લાખ બનાવી. પેલો માલિક તો કોઈ વાર આવે પણ નહીં ઓફિસ, અને સીધું 5 કરોડનું પ્રોફિટ એના ખાતે જાય. સો ધીસ ઇઝ ધ જમાના નોટ ઓફ હાર્ડ વર્ક ઇન ધ સેન્સ ઓફ ફિઝિકલ વર્ક. હાર્ડ વર્ક ઓફકોર્સ, બટ ફિઝિકલી હાર્ડ વર્ક નહીં, બટ મેન્ટલ. જેટલું તમે મેન્ટલ વર્ક કરી શકો, તમે વિઝ્યુલાઇઝ કરીને પહેલાંથી કરો, તો તમને હાર્ડ વર્ક કરવાની જરૂર ના પડે. તમે એક વાર જતા હો, તમે 3 દિવસનું 3 કામ સાથે કરી શક્યા, તો તમારે 3 ફેરા કરવા ન પડે. then don't say hard work, hard work. So hard work means physical work. Physical work કરતા mental work, hard work કરતા. પરંતુ ગુરુ કહે છે કે લર્ન ટુ ડુ શાર્પ વર્ક. હાર્ડ વર્ક નહીં, સ્માર્ટ વર્ક નહીં. એટલે એ બે તો કરો જે તમારે કરવું હોય તે, પણ મોર શાર્પ યુ આર, તમે એક, એન્ડ દેટ ઇઝ પોસિબલ ઓનલી વિથ સ્પિરિચ્યુઆલિટી. સો હાર્ડ વર્ક, સ્માર્ટ વર્ક. પણ હવે જે જમાનો છે ને એ શાર્પ વર્કનો છે. આઈ હેવ સીન ઇવન ઇન સિટીઝ લાઈક ન્યુયોર્ક એન્ડ લંડન, મેન્ચેસ્ટર, તો એ લોકોનું વર્ક પ્લેસ ઉપર there are meditation rooms. After every 3 hours, just sit there and listen to some music for 2 minutes. એટલા તમે કામ થઈ જાઓ કે પછી તમે જે કામ કરો ને 1 કલાકની અંદર 3 કલાકનું કામ કરો. સો નાવ દે હેવ ઓલરેડી શિફ્ટેડ ફ્રોમ મેન્ટલ વર્ક. એટલે પહેલાં તો ફ્રિસ્કોમાં હો, બે એરિયામાં હો, તો યુ નો કે એની વન યુ આર મીટિંગ ઇઝ સ્માર્ટ, એ ત્યાં ટકી શકે. પણ હવે જમાનો શાર્પ વર્કનો છે. યુ સી એવરી લેન, એલએમાં કે ન્યુયોર્કમાં ડૉક્ટરનું હોય કે ન હોય, યોગા ક્લિનિક તો હોય જ, મેડિટેશન રૂમ્સ જેવું કંઈક તો કંઈ હોય જ. આ હવેનો જમાનો શાર્પ વર્કનો છે. યુ મેડિટેટ, યુ કામ યોર સેલ્ફ, સ્ટે, રિમેન ફોકસ, એક્સેટ્રા. સો વોટ આઈ વોન્ટ ટુ સે ઇઝ, વેન યુ વર્ક સો હાર્ડ એન્ડ યુ આર નોટ સક્સેસફુલ, યુ ટેન્ડ ટુ બ્લેમ 2 things. One is kundli and second is karma. 2 Ks only again. ખબર ને, પોએટિક સેશન ચાલે. વન ઇઝ કુંડલી, મારા ગ્રહ સારા નથી, મને કોઈ પનોતી છે, મને કોઈ પ્રોબ્લેમ છે, ને તો આટલું હાર્ડ વર્ક કરું કેમ થતું નથી, રાઈટ? અને થોડા તમે ધાર્મિક હોવ ને
ભૌતિક નહીં પણ ધાર્મિક, મટીરિયલિસ્ટિક નહીં પણ રિલિજિયસ, તો તમે કહેશો મારા કર્મ જેવા છે. સમજો આપણે ઓછા માર્ક્સ મળ્યા તો આપણે શું કહેવાનું? મારા કર્મ જેવા છે, આટલી મહેનત કરું છું, હાર્ડવર્ક. પણ સો ઇધર યુ બ્લેમ યોર કુંડલી એન્ડ દેન ગો ટુ એસ્ટ્રોલોજર્સ એન્ડ ઓલ, ઓર કર્મ. I have something else for you. There is another cake, Krupaludev. And you go to Mandir. So, what I want to say is, જો આજ ઘડિયાળ છે એના કેટલા કાંટા છે? સેકન્ડના છોડી દો, બે કાંટા છે. મોટો હાથ અને એક કોઈને બી કહેતા નહીં ઘડિયાળના 3 કાંટા છે. They will say this must be a special. Second is not counted. So, 2 કાંટા છે, એક નાનો કાંટો છે, એક મોટો કાંટો છે. મોટો કાંટો છે ને બહુ હાર્ડવર્ક કરે, એને 1 કલાક પૂરો કરવા માટે કેટલું જવાનું? આખું ફરવાનું. નાનો કાંટો છે ને સ્માર્ટ છે, એને 1 કલાક પૂરું કરવા માટે કેટલું કરવાનું? આટલું જ ચાલવાનું, આટલું જ ચાલવાનું. એ આટલું ચાલીને કે કલાક ઓવર, પેલો બિચારો આટલો ભાગીને. સો ધીસ ઇઝ અ ક્લાસિક એક્ઝામ્પલ ફોર હાર્ડ વર્ક એન્ડ સ્માર્ટ વર્ક. But now I have to teach you sharp work. So, see, every faculty has different answer for your failure or success, anything. For example, if you go to biology, why am I what I am? Why are you what you are? તું આવો છે તેવો કેમ છે? તો biology will say because of your genes. For example, why are you so confused in everything of your life? Why? DNA. Genes. So biology will answer genetic science. એટલે તરત કહેશે આ મમ્મી જેવો છે કે પપ્પા જેવો. યુઝ્યુઅલી વી ટ્રાય ટુ લેબલ એવરીવન કે આ એકદમ એના પપ્પા જેવો છે, હા એકદમ એની મમ્મી જેવો છે, કે હાઈપર હોય તો કે આ એના, આપણે રિલેટ જ કરીએ. તો બાયોલોજીને તમે પૂછશો ને, એ કાં તો પપ્પા, કાં તો મમ્મી, કાં તો દાદા દાદી, સમથિંગ જેનેટિક સાયન્સમાંથી જ આન્સર કાઢશે. સો બાયોલોજી વિલ આન્સર ઇન જીન્સ. બટ ઇફ યુ ગો ટુ સોશિયોલોજી, મેં 3 પેપર આપ્યા સોશિયોલોજીના, સ્ટડી ઓફ સોસાયટી, એન્વાયરમેન્ટ, સમાજનો પ્રભાવ. તો સોશિયોલોજી ઓલવેઝ વિલ ગીવ ટુ યોર એન્વાયરમેન્ટ, યોર એક્સપોઝર. એના કારણે કેમ આ સિગરેટ પીતો થયો? નહીં પીતો, મેં કંઈ કીધું નથી, હું તો એક્ઝામ્પલ આપું. એ બિચારો કન્ફેસ કરવા જાય છે. આઈ ડિડન્ટ સે એનીથિંગ, આઈ ડિડન્ટ સે એનીથિંગ. તારા પપ્પા પીતા નથી, તારી મમ્મી પીતી નથી, તું કેમ પીતો થયો? તો તરત તમે શું કહેશો? આ શનૈની કંપનીમાં રહે છે ને એટલે. એક્ઝામ્પલ ના આપી શકો, યુ આર ધ ઓનલી શનૈ ઇન ધ વર્લ્ડ. હવે લાગુ પડે તો લઈ લો, ને તો નહીં લો. લાગુ પડે તો લઈ લો. So, sociology will always say કે આ ગ્રુપમાં ફરે ને એટલે આવો થઈ ગયો. This is the way sociology will answer. કે because તારી કંપની, તારા એટમોસ્ફિયરનો પ્રભાવ પડે છે. તમે જો ઠંડીના પ્રદેશમાં પીપલ મેડિટેટ સો નાઇસલી, પણ આપણા પ્રદેશમાં ગરમીમાં વી કેન ડુ ભક્તિ વેરી નાઇસલી, બટ ઇફ યુ હેવ ટુ મેડિટેટ આપણા ખા જ આવે ખોટી સાયકોલોજીકલ એન્સ ફરે આપણા. પણ ઠંડીના પ્રદેશમાં અત્યારે તમે જ જાઓ, તમે કોઈ એકદમ, એટલે ટુંડરા નથી કહેતો પાછું, કોઈ ઠંડીના પ્રદેશમાં તમે થાય બાપા શું સ્થિરતા આવી ગઈ, 20 મિનિટ સુધી તો પગ હાથ કંઈ હલતું નથી. સો ઇવન ધી ક્લાઇમેટ હેઝ એન ઇફેક્ટ ઓન યોર માઇન્ડ. ધેન ઇફ યુ ગો ટુ સાયકોલોજી, it will say it's all because of suppressed desires, suppressed anger. જોવા દે કેટલાના મોઢા ઉપર ત્રિશુલ છે. મેઘાણી પર હતો, તરત એને છોડી દીધો ત્રિશુલ. કરેક્ટ? પેલા આમ સ્લાઇટ હતું, એકદમ આમ થઈ ગયું. See how easy it is to become stress free. Just be aware. In this Trishul there is suppressed anger. I'm not saying on someone else. You might be angry on yourself also. કેટલી વખત આપણે બીજાનો અસંતોષ હોય, કોઈ વાર વાય એમ આઈ લાઈક ધીસ એવો અસંતોષ હોય, પણ સમ સપ્રેસ્ડ એંગર એન્ડ યુ આર વિથ ત્રિશુલ, યુ ડોન્ટ ઇવન રિયલાઇઝ. પછી સમજો સત્સંગ પૂરો થશે ને, એન્ડ સપોઝ યુ આર ઇન દેટ સપ્રેસ્ડ એંગર, you have no problem with anyone here, but you have that suppressed anger. જેવો સત્સંગ પૂરો થશે ને એટલે you will start going out without smiling at anyone. Why should I smile like a joker?
સત્સંગ પૂરો થઈ ગયો, સત્સંગ માટે આવ્યા હતા, નાવ આઈ એમ ગોઈંગ. એમાં કોઈ કોઈની સાથે વાત કરતું હશે ને, આ બધા ટાયલા ટપલા કરવા માટે આવે છે. હલો વાય આર યુ સો, બિકોઝ જેવું સપ્રેસ્ડ એંગર રિલીઝ થાય છે ને, કે હર્ટ કે એંગર કે ડિઝાયર્સ, હમણાં તો ઇટ ઇઝ અ ટાઈમ, બિકોઝ નાવ એવરીબડી આસ્કિંગ તમે ક્યાં જાઓ છો આ વખતે ફરવા, તમે ક્યાં જાઓ, અને તારું વર્ક કે છે આપણે માથેરાન જઈ આવશું. સો દેટ સપ્રેસ્ડ ડિઝાયર્સ યુ વિલ ફીલ આ બહુ ખર્ચાલ છે, આ ખોટો ત્યાં જાય છે. પેલું તો કાંઈ, અરે પણ તને કોને પૂછ્યું, એના પૈસા એની મરજી. પણ સપ્રેસ્ડ ડિઝાયર્સ વિલ કીપ યુ વિલ નોટ ઇવન સ્માઇલ એટ એનીવન. એને કાંઈ તારું બગાડ્યું નથી, યુ વોન્ટ સ્માઇલ. ઇનફેક્ટ ધોઝ વુ આર સ્માઇલિંગ વિલ ફીલ સો જોકરની જેમ સ્માઇલ કરે. શી થિંક શી ઇઝ એન એર હોસ્ટેસ. She is just following Bapa's agna of keeping of face smiling. But you will not smile and you will not like smiling people also. You will feel they are either arrogant or rude or something is wrong with them. કે ભેજું નથી. But if you are fine, you will start smiling. You will be the first person to smile at others. You will start talking. કેમ છે વૃંદાતાઈ, તબિયત કેમ છે, મને ખબર જ છે કે શું છે, તો બી પૂછવાનું, બહુ ગમશે એને. જો it is totally different. So biology will say, you understood that properly. Sociology will say, environment. Psychology will say, your suppressed thoughts, feelings, anger, hurt, desires is making you think in this way, react in this way, etc. If you are religious, and especially Jain religion, you will say karma. Karma. આપણે બધું શીખ્યા છે. આપણે કાંઈ બી કરીએ અને સક્સેસ ન મળે તો કયું કર્મ? અંતરાય કર્મ. વેરી ગુડ. અને આપણે બધાનું સારું કરે તો બી લોકો આપણી ગોસિપ જ કરે તો કયો કર્મ? એમાં નામ કર્મ, યુ કેન સે. સો નામ કર્મ, યુ નો એવરીથિંગ, કે આપણે તો એકદમ દૂધના ધોયેલા છે, એકદમ સારા છે, પણ જે કંઈ બને છે તે કર્મ. સો નાવ ધ ફિફ્થ વન આઈ એમ સેઇંગ, spirituality will not accept karma. It will say your present moment awareness is bad. એના કારણે તું દુઃખી છો, કોઈ કર્મના કારણે તું દુઃખી નથી. મને એટલું કહું કે તને ગુજરાતી આવડે થોડું? હા, તો વાદળા સૂર્યનું કંઈ કરી શકે? વાદળા ક્લાઉડ્સ, સૂર્ય સન. ક્લાઉડ્સ સનનું કંઈ કરી શકે? ન કરી શકે, કવર ન કરી શકે. મીન્સ આખા ક્લાઉડ્સ થઈ ગયા તો સન દેખાય ને એવું બને કે? સો આઈ એમ ગિવિંગ એન એક્ઝામ્પલ. ઇફ યુ સે કે એન્વાયરમેન્ટ ઇઝ બિકોઝ ઓફ ધ એન્વાયરમેન્ટ, બિકોઝ ઓફ માય પેરેન્ટ્સ, બિકોઝ ઓફ માય કર્મસ. સો માય એક્ઝામ્પલ, see there is a father and two sons, elder one and the younger one. So elder one is ekdam jugari, darudiyo, so he was ekdam outline, અને એનો ભાઈ એકદમ સીધો સાધો મારા જેવો. તો પેલા એને પૂછ્યું કે પેલા મોટા છોકરાને પૂછ્યું, તું આવો કેમ છે? તો કે મારા બાપના કારણે. મારો બાપ આ બધું કરતો હતો અને આ બધું કરતો હતો તો એને જોઈને મારામાં આવતું. પછી એને નાનાને પૂછ્યું કે તું આટલો સારો કેમ છે? તો કે મારા બાપના કારણે. એને દુઃખી થતા જોયો, તેમ મેં નક્કી કર્યું મારે તો આ નથી જ કરવું, મારે તો આ. સી હાઉ કેન યુ બ્લેમ એન્વાયરમેન્ટ? સેમ એન્વાયરમેન્ટમાં એક આવારો બને છે, એક ડાયો બને. સેમ પેરેન્ટ્સની અંદર એક કેરફ્રી બને છે અને એક સ્ટ્રેસફુલ બને છે. હાઉ કેન યુ બ્લેમ પેરેન્ટ્સ ધેન? હાઉ કેન યુ બ્લેમ એન્વાયરમેન્ટ? હાઉ કેન યુ બ્લેમ કર્મ? You are both in the same situation. Then why you two are different? Because of you.